Yes, we are live now. Hello friends, this is Ankit. Welcome to our channel. ચાલો શીખીએ. ડિસ્કસ કરીશું આજે આપણે સહસંયોજક બંધની રચનાની. લાસ્ટ લેક્ચરની અંદર આપણે હાઇડ્રોજનની વચ્ચે કઈ રીતે બંધ રચાય છે, H2 અણુ કઈ રીતે બને છે એની ચર્ચા કરી. આજના લેક્ચરની અંદર આપણે એની જેવા જ Cl2, O2, N2 અને S8 એટલે કે સલ્ફરના 8 પરમાણુઓ કઈ રીતે બંધથી જોડાય છે, સહસંયોજક બંધથી જોડાય છે એની ચર્ચા કરીશું. લાસ્ટ લેક્ચરની અંદર આપણે કાર્બનવાળું જે વાત હતી, ચતુસંયોજકતાવાળી વાત, તો એની અંદર તમને ખ્યાલ આવી ગયો હશે કે એની અંદર કઈ રીતે 4 ઇલેક્ટ્રોનની બંધની રચના કરે છે. તો એના પણ આપણે આના પછીના લેક્ચરની અંદર જોઈશું. તો પહેલાં આપણે જોઈએ કે ભાઈ કઈ રીતે Cl2, O2, N2 અને S8 એ કઈ રીતે ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે છે અને એમની વચ્ચે કેવા કેવા પ્રકારના સહસંયોજક બંધ રચાય છે, તો એની વાત કરીએ આપણે. ચાલો લેક્ચરની શરૂઆત કરીએ. સૌથી પહેલાં શું લખવાનું, લખવાની રીત છે એ આપણે આ રીતે જ રાખવાની છે અને તમારા હોમવર્કની અંદર તો આખી PDF કરવાની જ છે, એટલે લખવાની રીત આપણે આ રીતે રાખવાની છે. ક્લોરીન અણુ છે એટલે કે Cl2 ની અંદર સહસંયોજક બંધની રચના કઈ રીતે થાય છે. તો સૌથી પહેલાં આપણે શું કરવાનું, ક્લોરીનનો પરમાણિક ક્રમાંક લખી દેવાનો છે. પરમાણિક ક્રમાંક હજી યાદ ના રાખ્યા હોય તો યાદ રાખી લેજો. 1 થી 30 સુધીના તત્વોના પરમાણિક ક્રમાંક આપણને યાદ હોવા જ જોઈએ. તો ક્લોરીન છે એનો પરમાણિક ક્રમાંક 17 છે, તો એને આપણે KLMN 4 કક્ષાઓમાં બતાવીશું. 4 કક્ષાઓમાં 17 ઇલેક્ટ્રોનની વહેંચણી કરીશું. તો પહેલા કક્ષામાં 2 ઇલેક્ટ્રોન એટલે કે 17 - 2, પછી બીજા કક્ષામાં 8 ઇલેક્ટ્રોન, 15 વધ્યા, એમાંથી 8 ઇલેક્ટ્રોન બહાર કાઢ્યા, તો 8 ઇલેક્ટ્રોન જતા રહેશે એટલે 7 વધશે અને 7 ઇલેક્ટ્રોન ત્રીજી કક્ષામાં આવ્યા, એટલે કે 2, 8, 7 એવી રીતના આપણે વહેંચણી થઈ ગઈ છે. હવે ક્લોરીનની બાહ્યતમ કક્ષા કઈ થઈ ગઈ, M કક્ષા. M કક્ષાની અંદર કેટલા ઇલેક્ટ્રોન છે, 7 ઇલેક્ટ્રોન. તો 7 ઇલેક્ટ્રોન છે, તો એને કક્ષા 18 થી નીચેના તત્વો હોય તો આપણે ઇલેક્ટ્રોનની રચના કેવી કરીએ છીએ, KLMN ની અંદર 2, 8, 8, 18 આ રીતની આપણે રચના કરીએ છીએ. એટલે કે ત્રીજી કક્ષામાં એને જરૂર કેટલી છે, 8 ઇલેક્ટ્રોનની, અને છે કેટલા, 7 ઇલેક્ટ્રોન, એટલે કે વધુ 1 ઇલેક્ટ્રોનની આવશ્યકતા છે ક્લોરીન પરમાણુ. તો ક્લોરીનના 2 પરમાણુ આપણે લઈ લઈએ, કેમ કે બંનેને 1 ઇલેક્ટ્રોનની જરૂરિયાત હશે, કેમ કે આ ક્લોરીનનો પરમાણુ આપણે એક જોયો તો બીજો પણ આવો જ હશે. તો આપણે ક્લોરીનના 2 પરમાણુ લઈ લઈએ. આપણે ક્લોરીનના 2 પરમાણુ લીધા, અહીં આપણે જોઈએ છે આકૃતિની અંદર ક્લોરીનના 2 પરમાણુ લીધા, તો એની બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે, 7 ઇલેક્ટ્રોન. તો આપણે ઇલેક્ટ્રોનની રચનાની અંદર ખાલી બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોન જ દર્શાવવાના છે. તો 7 ઇલેક્ટ્રોન જ દર્શાવવાના છે, તો 7 ઇલેક્ટ્રોન આપણે દઈ દેવાના છે, એકદમ આકૃતિની અંદર મસ્ત દર્શાવી દેવાના છે. અને એમાં શું કરવાનું છે કે 2 ઇલેક્ટ્રોનની જોડીઓ સ્વરૂપે દર્શાવવાનું છે. તો હવે બંને ક્લોરીન પરમાણુ છે એટલે બંનેને આપણે ટપકા વડે દર્શાવી દઈશું. તો 7 ઇલેક્ટ્રોન, 2 અને 8 ની ચર્ચા કરવાની નથી આપણે. તો આપણે શું કરી દઈએ, બાહ્યતમ કક્ષાના જેટલા ઇલેક્ટ્રોન છે 7 ઇલેક્ટ્રોનને આપણે દર્શાવી દીધા 2 ક્લોરીનના અલગ અલગ પરમાણુઓથી. પછી શું કરશે, બંને પોતપોતાના 1 ઇલેક્ટ્રોન છે એની ભાગીદારી કરશે, વચ્ચે મૂકશે. તો બંને પોતપોતાના 1 ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે. તો હવે એ 1 ઇલેક્ટ્રોન રહ્યો એ બંનેનો ગણાય. બંને પોતપોતાના 1 ઇલેક્ટ્રોન મૂકશે એટલે કે ઇલેક્ટ્રોન યુગ્મ બન્યો, વચ્ચે ઇલેક્ટ્રોનની જોડી બની. તો આ ઇલેક્ટ્રોનની જોડી છે બંને ક્લોરીનની કહેવાય, એટલે કે આની પણ કહેવાય અને આની પણ કહેવાય. તો હવે બંનેના આપણે ઇલેક્ટ્રોન ગણીએ તો પહેલાં આની ગણીએ તો હવે 8 ઇલેક્ટ્રોન થઈ ગયા છે. હવે એ જ રીતે આના ઇલેક્ટ્રોન ગણીએ તો એના પણ 8 ઇલેક્ટ્રોન થઈ ગયા છે. તો ઇલેક્ટ્રોનની ભાગીદારી કરીને એ સહસંયોજક બંધ બનાવી શકે છે. હવે 1 ઇલેક્ટ્રોનની ભાગીદારી થઈ તો એનો એક જ બંધ બને છે. તો સિંગલ બંધ એટલે કે એકલ બંધની રચના કરે છે. અને જે ઓલા ઇલેક્ટ્રોન છે બીજા, એ ઇલેક્ટ્રોન તો ત્યાં છે જ. તો 2 ક્લોરીન પરમાણુઓ ભેગા મળીને સહસંયોજક બંધ બનાવીને ક્લોરીનના અણુ બનાવે છે, એટલે કે Cl2 બનાવે છે. તો આનું આપણે શું બનાવડાવ્યું, Cl + Cl, Cl2. તો ક્લોરીનનું શું બનાવે છે, અણુ બનાવે છે. આની અંદર શું થઈ ગયું કે ક્લોરીન છે બંને પરમાણુમાં શું થાય છે, ભાઈ બંને 8 ઇલેક્ટ્રોન મેળવી લીધા, એટલે કે એના નજીક જે આવે 8 ઇલેક્ટ્રોન મેળવી લીધા, એટલે કે 2, 8, 10 અને બીજા 8, આમાં 8 ઇલેક્ટ્રોન થઈ ગયા હવે. એટલે કે 2 અને 8, 10 અને 8, 18. 18 તો કોનો છે, આર્ગોનનો છે. એટલે કે ક્લોરીનના બંને પરમાણુઓ શું કરે છે, એના નજીકના જે નિષ્ક્રિય વાયુ છે આર્ગોન 18 એના જેવી ઇલેક્ટ્રોનની રચના પ્રાપ્ત કરી દે છે અને પોતાની M કક્ષા છે એની અંદર 8 ઇલેક્ટ્રોન મેળવી લે છે. એટલે કે નિષ્ક્રિય વાયુ કોના જેવી રચના બનાવશે, આર્ગોન જેવી. એટલે કે હવે આ Cl2 છે એ કેવા થઈ ગયા, સ્થાયી થઈ ગયા. હવે આને કોઈની જોડે પ્રક્રિયા કરવાની જરૂર નથી. આ ક્લોરીન છે એને એમનામ રહેશે, નિષ્ક્રિય રહેશે, કોઈની જોડે પ્રક્રિયા કરશે નહીં. એકલો ક્લોરીન હશે તો પ્રક્રિયા કરશે, પણ ક્લોરીનના 2 પરમાણુઓ જોડાઈને ક્લોરીન અણુ હશે
તો એ કોઈની જોડે પ્રક્રિયા કરશે નહીં, આ પ્રક્રિયા કરશે. આગળ ઓક્સિજનની વાત કરીએ તો ઓક્સિજનના અણુ માટે સહસંયોજક બંધની રચનાની વાત કરીએ તો ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક 8 છે. તેમાં પહેલી કક્ષામાં 2 ઇલેક્ટ્રોન, બીજી કક્ષામાં 6 ઇલેક્ટ્રોન. બાહ્યતમ કક્ષા કઈ છે તો એલ કક્ષા છે. એલ કક્ષાની અંદર 6 ઇલેક્ટ્રોનની જરૂર, 6 ઇલેક્ટ્રોન છે એની પાસે ઓલરેડી. અને જરૂર કેટલા ઇલેક્ટ્રોનની છે તો પહેલી કક્ષામાં 2 ઇલેક્ટ્રોન, બીજી કક્ષામાં 8 ઇલેક્ટ્રોન હોવા જોઈએ. છે કેટલા? 6, તો 8 - 6 એટલે કે 2 ઇલેક્ટ્રોનની જરૂર છે. તો આપણે શું કહીશું કે એલ કક્ષામાં 6 ઇલેક્ટ્રોન છે અને 2 ઇલેક્ટ્રોન સંપૂર્ણ ભરાવા માટે બધું 2 ઇલેક્ટ્રોનની જરૂર છે. તો ઓક્સિજનના 2 પરમાણુ આપણે લઈ લઈએ કે પહેલો ઓક્સિજન છે એને તો 2 ઇલેક્ટ્રોનની જરૂર હશે, બીજો ઓક્સિજન લઈએ એને 2 ઇલેક્ટ્રોનની જરૂર હશે. તો 2 ઓક્સિજનના પરમાણુ લીધા તો બંનેના એલ કક્ષામાં 2 ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે. તો આપણે જોઈએ તો અહીં ઓક્સિજનનો જે બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે? 6. બાહ્યતમ કક્ષા એટલે કે એલની અંદર 6 છે તો આપણે 6 જ લેવાના છે. તો બાહ્યતમ કક્ષામાં 6 ઇલેક્ટ્રોન છે, અહીં દેખાય છે. બીજો એક ઓક્સિજનનો પરમાણુ લઈ લીધો તો એને બાહ્યતમ કક્ષામાં 6 ઇલેક્ટ્રોન જ હશે. બંનેને આપણે શું કરી દીધા? ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે છે. તો બંને પોતપોતાના 2 ઇલેક્ટ્રોન છે વચ્ચે મૂકે છે. આ ઓક્સિજન પોતાના 2 ઇલેક્ટ્રોન વચ્ચે મૂકશે, આ પણ ઓક્સિજન પોતાના 2 ઇલેક્ટ્રોન વચ્ચે મૂકશે અને 2 ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે છે. હવે ટોટલ 2 ઇલેક્ટ્રોન યુગ્મ બન્યા. ઇલેક્ટ્રોનની 2 જોડી બની, એક આ અને એક આ, 2 જોડી બની છે. તો આ ઓક્સિજન માટે પણ 8 ઇલેક્ટ્રોન થઈ ગયા. જો આનું એક સર્કલ છે આટલું તો એમાં 8 ઇલેક્ટ્રોન પૂરા થઈ ગયા. હવે આનું આપણે ઓક્સિજનનું સર્કલ બનાવ્યું તો એમાંય 8 ઇલેક્ટ્રોન પૂરા થઈ ગયા. એટલે બંને કેવા થઈ ગયા? સ્થાયી થઈ ગયા, નિષ્ક્રિય વાયુ જેવી રચના બનાવી દીધેલી છે. તો આ બંને વચ્ચે 2 ઇલેક્ટ્રોન યુગ્મ નહીં, 2 ઇલેક્ટ્રોન યુગ્મના શું બને છે? ભાગીદારી કરે છે. એટલે કે 1 ઇલેક્ટ્રોન યુગ્મનો એક બંધ, બીજા ઇલેક્ટ્રોન યુગ્મનો બીજો બંધ, એટલે કે 2 બંધ બનાવે છે. તો ઓલું જેમ એકલ બંધ હતું આમાં 2 બંધ બનાવે એને શું કહેવાય? દ્વિબંધની રચના કરે છે. એટલે કે ઓક્સિજન વચ્ચે દ્વિબંધની રચના કરે છે. અને બાકી જે ઇલેક્ટ્રોન હતા એ તો મુક્ત સ્વરૂપે હતા જ, તો એ આપણે મૂકી દેવાના છે. તો આ કેવી રચના બનાવે છે? O ડબલ બોન્ડ O આવી રચના બનાવે છે. એને ઇંગ્લિશમાં ડબલ બોન્ડ કહેવાય, દ્વિબંધ એટલે કે O દ્વિબંધ O, એટલે કે O2 ની રચના કરે છે. O2 છે એ કેવો થઈ ગયો? સ્થાયી થઈ ગયો. એકલો O હોય તો એ કેવો હોય? અસ્થાયી હોય, કેમ કે એને હજી નિષ્ક્રિય વાયુ જેવી રચના પૂરી કરેલી નથી. પણ જો O2 છે એ કેવો થઈ જશે? સ્થાયી થઈ જશે. એટલે કે એકલો ઓક્સિજન એકલો ઓક્સિજન અસ્થાયી અને O2 છે એ કેવો થઈ જશે? સ્થાયી થઈ જશે. એટલે કે નિષ્ક્રિય વાયુ જેવી રચના આણે બનાવી નાખી છે. એટલે હવે આને કોઈની જોડે પ્રક્રિયા કરવાની જરૂર નથી, પણ આને કરવી પડશે. આગળ નાઇટ્રોજન માટેને લઈએ કે નાઇટ્રોજનના અણુ માટે સહસંયોજક બંધની રચના. તો નાઇટ્રોજનનો પરમાણુ ક્રમાંક 7 છે. પહેલી કક્ષામાં 2 ઇલેક્ટ્રોન, બીજી કક્ષામાં 5 ઇલેક્ટ્રોન. તો બાહ્યતમ કક્ષા એલ છે તો એલ કક્ષામાં 5 ઇલેક્ટ્રોન છે. ટોટલ આપણે જોઈએ છે 8 અને 6 5, તો હજી 3 ઇલેક્ટ્રોનની જરૂર છે. એટલે કે 3 ઇલેક્ટ્રોનની એ જરૂરિયાત ધરાવે છે. તો એની જો બીજો એક નાઇટ્રોજન પરમાણુ લઈ લઈએ તો નાઇટ્રોજનના 2 પરમાણુ વચ્ચે શું થશે કે 3 ઇલેક્ટ્રોનની જરૂર છે. એટલે 3 ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી દેશે. એટલે કે બંને નાઇટ્રોજન પરમાણુઓ છે એ 3 ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે. તો શું થશે કે પહેલો નાઇટ્રોજન છે એની પાસે બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે? તો બાહ્યતમ કક્ષાની અંદર એલની અંદર 5 ઇલેક્ટ્રોન છે. એટલે 5 ઇલેક્ટ્રોન આપણે શરૂઆતમાં દર્શાવી દેવાના છે કે આની પાસે 5 ઇલેક્ટ્રોન છે. બીજા નાઇટ્રોજન પરમાણુ માટે આની પાસે પણ 5 ઇલેક્ટ્રોન છે. હવે બંને શું કરશે? પોતાના 3 ઇલેક્ટ્રોન છે એ વચ્ચે મૂકશે. તો આ પણ પોતાના 3 ઇલેક્ટ્રોન મૂકશે અને ઓલો પણ નાઇટ્રોજન છે એ પણ પોતાના 3 ઇલેક્ટ્રોન મૂકશે. તો શું થશે? ઇલેક્ટ્રોનની ભાગીદારી થશે. 3 ઇલેક્ટ્રોનની ભાગીદારી થઈ. એટલે મોટા પ્રમાણમાં પહેલાં 1 ઇલેક્ટ્રોનની ભાગીદારી જોઈ, પછી 2 ઇલેક્ટ્રોનની ભાગીદારી જોઈ, હવે 3 ઇલેક્ટ્રોનની ભાગીદારી જોઈએ છે. 1 ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય તો 1 ઇલેક્ટ્રોન યુગ્મ મળે, તો એક સિંગલ બંધ એટલે કે એકલ બંધ રચાય છે. 1 ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય તો સિંગલ બંધ રચાય છે. 2 ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય, 2 ઇલેક્ટ્રોન યુગ્મની ભાગીદારી થાય તો ડબલ બંધ રચાય છે. 2 ઇલેક્ટ્રોનની ભાગીદારી હોય તો સિંગલ બંધ રચાય છે. અને આપણે જોઈએ કે 3 ઇલેક્ટ્રોનની રચના થાય, 3 ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય તો શું થાય છે? 3 ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય તો એની અંદર 3 ઇલેક્ટ્રોન યુગ્મની ભાગીદારી થાય તો ટ્રિપલ બંધ એટલે કે ત્રિબંધ રચાય છે. તો આ નાઇટ્રોજન વચ્ચે ત્રિબંધની રચના થઈ ગઈ છે. એટલે કે ફરી એકવાર જોઈ લઈએ કે જો 1 ઇલેક્ટ્રોન યુગ્મની ભાગીદારી થઈ હોય તો એકલ બંધ, 2 ઇલેક્ટ્રોન યુગ્મની ભાગીદારી થઈ હોય તો દ્વિબંધ, 3 ઇલેક્ટ્રોન યુગ્મની ભાગીદારી થઈ હોય તો ત્રિબંધ. ખ્યાલ આવી ગયો? તો
તો આની અંદર નાઇટ્રોજનની અંદર 3 ઇલેક્ટ્રોન યુગ્મની ભાગીદારી થાય છે એટલે કેવા બનાવશે 3 બંધ બનાવશે એટલે કે ત્રિબંધ બનાવશે. તો નાઇટ્રોજનના 2 પરમાણુ વચ્ચે કેવી રચના થાય છે ત્રિબંધની રચના થાય છે. આગળ વાત કરીએ આપણે સલ્ફરના. તો સલ્ફરની છે તો પહેલાં આમાં ખાલી ઇલેક્ટ્રોનની રચના જ બતાવવાની છે, બાકી એવું કંઈ લખાણ કરવાનું નથી કે કઈ રીતે સહસંયોજક બંધ બને છે. તો આની અંદર આપણે શું કરવાનું છે, પહેલાં તો પરમાણુ ક્રમાંક કેટલો છે એનો 16 છે. પહેલી કક્ષામાં 2 ઇલેક્ટ્રોન, બીજી કક્ષામાં 8 ઇલેક્ટ્રોન, ત્રીજી કક્ષામાં 6 ઇલેક્ટ્રોન. તો આની અંદર ત્રીજી કક્ષાની અંદર 6 ઇલેક્ટ્રોન છે તો એ શું કરશે, એને કેટલા ઇલેક્ટ્રોનની જરૂર છે, બીજા 2 ઇલેક્ટ્રોનની જરૂર છે. તો એ શું કરશે કે એની જેવા જ બીજા એસ પરમાણુઓ છે એની સાથે 2 ઇલેક્ટ્રોનની શું કરશે ભાગીદારી કરશે. તો કઈ રીતે કરે છે એ જોઈ લો. કેમ કે એસના 8 અણુઓ હોય, 8 પરમાણુઓ અલગ ભેગા થઈને એસના 8 અણુ બનાવે છે. તો આ સલ્ફર છે એ બીજા 2 સલ્ફર સાથે 1 ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે. એટલે કે એક સલ્ફર સાથે 1 ઇલેક્ટ્રોનની ભાગીદારી, બીજા સલ્ફર સાથે પણ 1 ઇલેક્ટ્રોનની ભાગીદારી. તો આપણે જોઈએ કે આ એક સલ્ફર છે આ બીજા 2 સલ્ફર સાથે 1 ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે. એટલે આ પણ 1 ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે અને બીજા જોડે પણ 1 ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે. તો આ રીતે પોતાનું અષ્ટક છે નિષ્ક્રિય વાયુ જેવી રચના જે પૂરી કરે છે. તો અહીં તમને જોઈ શકાય છે કે આ સલ્ફર છે એ આની જોડે પણ ભાગીદારી કરે છે અને આની જોડે પણ ભાગીદારી કરે છે 1 ઇલેક્ટ્રોન. તો તમને દેખાય છે 1 ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે છે. હવે આ ઇલેક્ટ્રોનનું આ સલ્ફરનું ચક્ર પૂરું કરો તો એમાં 8 ઇલેક્ટ્રોન દેખાય છે. તો હા 1 ઇલેક્ટ્રોન, 2 ઇલેક્ટ્રોન, 3, 4, 5, 6, 7, 8. તો આના અષ્ટક પૂરું થઈ ગયું. આ સલ્ફર માટે 1, 2, 3, 4, 5, 6, 7, 8 8 ઇલેક્ટ્રોનનું અષ્ટક પૂરું થઈ ગયું. આ સલ્ફર માટે 1, 2, 3, 4, 5, 6, 7, 8 અષ્ટક પૂરું થઈ ગયું. આ સલ્ફર માટે પણ 1, 2, 3, 4, 5, 6, 7, 8 અષ્ટક પૂરું થઈ ગયું. આ સલ્ફર માટે તો એ રીતના બધા સલ્ફર માટે અષ્ટક કેવા થઈ જાય છે, પૂરા થઈ જાય છે. અને બધા વચ્ચે 1 ઇલેક્ટ્રોન યુગ્મની ભાગીદારીથી જોડાયેલા છે. એટલે 1 ઇલેક્ટ્રોન યુગ્મ છે તો બધામાં 1 બંધની રચના થશે. એટલે કે બધાની અંદર 1 બંધની રચના થાય છે. તો એની રચના કેવી થઈ જાય છે ડબલ્યુ જેવા આકારની. તો આ ટોટલ આપણે 8, 5 ઉપર અને 3 નીચે સલ્ફર છે અને એ બધા વચ્ચે 1 બંધની રચના થઈ જાય છે. તો આવી રચના બનાવી દે છે. S8ની રચના કેવી છે, આવી છે. તો આ રીતે બધા વચ્ચે સિંગલ બંધ છે, એકલ બંધ છે. એકલ બંધ, દ્વિબંધ અને ત્રિબંધ વિશે તમને ખ્યાલ આવી ગયો હશે. પહેલાં આપણે શું કરવાનું છે કે ઇલેક્ટ્રોનની રચના લખવાની છે. પરમાણુ ક્રમાંક ઉપરથી ઇલેક્ટ્રોનની રચના, કેટલા ઇલેક્ટ્રોનની જરૂર છે એ રીતે આપણે બતાવી દેવાના છે કે આ પહેલાં છે કેટલા ઇલેક્ટ્રોન અને ભાગીદારી કેટલા ઇલેક્ટ્રોનની કરે છે તો એ બતાવી દેવાનું છે. એ મુજબ બંધની રચના કઈ રીતે થાય છે એ પણ બતાવી દેવાનું છે. ઇલેક્ટ્રોનની ભાગીદારી કર્યા પછી એમના નજીકના જે નિષ્ક્રિય વાયુ હોય એમના જેવી રચના એ પ્રાપ્ત કરી લે છે. જેમ કે ક્લોરીન છે એનો પરમાણુ ક્રમાંક 17 છે તો એના નજીકનો નિષ્ક્રિય વાયુ કયો થઈ ગયો, આર્ગોન, જેનો પરમાણુ ક્રમાંક 18 છે. તો આર્ગોન જેવી રચના પ્રાપ્ત કરી લે. એ જ રીતે આપણે ઓક્સિજનની વાત કરીએ તો ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક 8 છે. એના નજીકનો નિષ્ક્રિય વાયુ કયો થઈ ગયો તો નિયોન, એનો પરમાણુ ક્રમાંક 10 છે. તો એના જેવી રચના પ્રાપ્ત કરી લે. એ જ રીતે આપણે વાત કરીએ નાઇટ્રોજનની તો નાઇટ્રોજનની પરમાણુ ક્રમાંક 7 છે. એના નજીકનો નિષ્ક્રિય વાયુ કયો થઈ ગયો નિયોન 10. તો એના જેવી રચના કરી લે. અને એ જ રીતે સલ્ફર છે તો સલ્ફરને પરમાણુ ક્રમાંક છે 16. તો એના નજીક છે આર્ગોન 18. તો એના જેવી નિષ્ક્રિય વાયુ જેવી રચના કરી લે છે. તો આ રીતે નિષ્ક્રિય વાયુ જેવી રચના કરી દે છે અને સ્થાયી બની જાય છે. પછી એ કોઈની જોડે પ્રક્રિયા કરતા નથી. ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી દીધી, સહસંયોજક બંધ બનાવી દીધો, પછી એની પછી કોઈની જોડે એ પ્રક્રિયા કરતા નથી, નિષ્ક્રિય થઈ જાય. નિષ્ક્રિય વાયુ જેવી રચના મતલબ કોઈની જોડે પ્રક્રિયા થતી નથી, નિષ્ક્રિય થઈ જાય. તો લેક્ચરની અંદર તમને ખ્યાલ આવી ગયો હશે. આના પછીના લેક્ચરની અંદર પણ આપણે ઇલેક્ટ્રોનની રચના ભણવાના છીએ. તો હજી પણ કંઈ કન્ફ્યુઝન હોય તો મને કોમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો જો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો. અમારી ચેનલ ચાલો શીખીને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો જોવા માટે થેન્ક યુ. ટેક કેર.